સુરત કોંગ્રેસે વરાછાના કોલેજ સહિતના પ્રશ્નો મુદ્દે એમએલએ વિનુ મોરડિયાના કાર્યાલય પર જઈ કોંગ્રેસે લોલીપોપ બંગડી આપી। વિધાનસભાની ચૂંટણી પહેલા હવે કોંગ્રેસ શહેરમાં સક્રિય થઈ રહી છે। પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે તેમના હક અને અધિકારીના શીર્ષક હેઠળ ભાજપના ધારાસભ્યોની જનસંપર્ક કાર્યાલય પર જઈને લોલીપોપ અને બંગડી આપી રહ્યા છે। કોંગ્રેસ પક્ષ દ્વારા ભાજપના ધારાસભ્યોની એક બાદ એક કાર્યાલય ઉપર જઈને રજૂઆત કરવાનો કાર્યક્રમ તૈયાર કર્યો છે। કતારગામ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય વિનુ મોરડિયાના ઓફિસે જઈને આજે તેમને લોલીપોપ અને બંગડી આપીને કોંગ્રેસના નેતાઓએ વિરોધ નોંધાવ્યો હતો। કોંગ્રેસના નેતાઓ ધારાસભ્ય વિનુ મોરડિયાની ઓફિસે પહોંચ્યા હતા, પરંતુ તેઓ ઓફિસમાં હાજર ન હતા। વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ શરૂ કરવાની માંગ, વરાછા વિસ્તારમાં કબજા રસીદવાળી મિલકતનો કાયદેસરની માલિકી હક અપાવવા માટેની માંગ, વરાછા વિસ્તારમાં રોડ રસ્તા વચ્ચે બંધ પડેલ હાઈ ટેન્શન લાઇનો હટાવી રોડ રસ્તા ખુલ્લા કરવાની માંગ કરવામાં આવી રહી છે, તેમજ વરાછા સહિત સમગ્ર સુરત શહેરમાંથી પસાર થતી ડાક સમાન ગંધ મારતી ખાડીને પેક કરવાની માંગ જેવા વિવિધ મુદ્દાઓનો સમાવેશ થાય છે।